લડતો લડતો મને આયુના આગેવાન વીર ખેતલાને હાથ કરે અને જગતની માલી બાજુ આવીને ઊભો ન રહું ને એક દી મને આયુના આગેવાન વીર ખેતલાને મને ખોઈ લાગી જાય ઓ બોલ તો ભાવો રસાવી દીધો છે ભાઈ માણા કે છે ને એ ગરીબાઈ રાખો તો સંદનના ઝાડ ઉગે પણ બટા એ અવળી જગ્યા માથે મારી વસ્તી માથે જો સંદનનો સાયો સંડ જો વિખાવા દઉં ને એ તેથી મને દાદા વાસુની દેવીને મને સુટલેની દેવીને મને ખોટ આ મારા બાપ વસુની દેવી હા બડે જોજો તારી સિવાય ક્યાં જાય મેરી દીવી ક્યાં જાય કેની પાસે જઈને આહુણા પાડવા પણ જગતમાં કીધું છે ને ઓલો પાટાનો બાંધનારો હોય ને પીડાની ખબર ન પડે જેને ઘા વાગ્યા હોય ને એને ખબર હોય ભાઈ કારણ આવડી આ વસ્તી ખૂબ રોઈ છે હવે મારી સુટીલાની દેવી મળી જોજો મારા બાપ વસુનો પડલ ભાગલો મેલી એલે બેગરી જાતી નહીં મારી દેવી મારી ન મોડી વાય મારી ગરીબની દેવી સો મહિને પોતાના પહોળાની જે ઓરખાણું કરે એવી રીતે જો મારી વસ્તી કદાચ જો ઓરખાણું ન કરું અને મારા પાયખું વિનાના પહોળાને જો છેતરવાની જેથી વાતો કરું ને તેથી મને દાદા વસુની દેવીને એ મને સોટીલાની દેવી મને સાઉન્ડને ખોટ લાગી જાય ઓ સાઉન્ડને ખોટ લાગી જાય ઓ
દેહ સુગી જાય જગનો પાયો જાય પાયો રૂઠી જાય હગા રૂઠી જાય જગત રૂઠી જાય પણ ખાખરસીની જગ્યા માથે લાલ વાવડો સૈડો જો એમાં તારો ડાક પડવા દઉં ને આપણે હા અરે એ પેદલી પોણી થવા દીધી મારા બાપ બસુની દીવી અને જોજો નો આવડા પફુડા છે હા મણી તારા તેજમાં આવે તો કેતી જાય પેલા સતત ની પછી ગૌશાળા વાળી મેરડી
હોત પણ મારો બાપ મારો સાયો હતો ને એ લઈ લીધું. આજ મારું ગરીબનું ઘણી ફરી ગૌશાળા વાળી મેલડી સિવાય મારું કોઈ નથી. જેદી આવીશ મારું રાખનું મારું ગરીબનું બધું લૂંટાઈ જશે. જેદી આવીશ પણ બટા જગતની માલિક પર મારી ગૌશાળા વાળી મેલડી પાએ મારા દાદા નોખલાની કારી નાગણી પાએ ધા કરે અને બટા જો વાંચી અને કદાચ દીકરા દેતા જો પાછું પડી જાવ ને તો મને ગૌશાળા વાળીને ખોટ લાગી જાય. ઓલા સબરી ઘોડે ખાલી એક વાતના કારણે સબરીના ગુરુએ કીધું હતું કે સબરી આ તારી ઝૂંપડી છે ને આ તારી ઝૂંપડી પાવન કરવા કોકદી આ રામ સંસાર ઝૂંપડીએ કોકદી ભૂલો પડશે. એમ મારા દાદા નોખલાની કારી નાગણી મારી ગૌશાળા વારી મારી મેલડી બોલી મારા વિષ્ણુરા બટા એક દી તારી ગરીબની ઝૂંપડી પાવન કરવા હું મેલડી આપે આવી છું. કેવું દુઃખ અવિકના દેવીનો નવરંગો માંડવો અને માંડવાની માલિક પર વિષ્ણુના નાખની માલિક પરથી દર્દ રાહુના જાતા તા ઘાયલ પડી. તને કોઈ દી મારા વિષ્ણુના માથે કોઈ દી તને દયા ન આવી મારું વાહુનું તને કોઈ દી નો દેખાડે પણ રહેવા દે ને મારી મને વિષ્ણુડાને પડી ખબર બાપ તો તોય તો હાઈલો ગયો પણ પોતાની જનતા છે ને પડી જોઈ ગયો એનું મોત બગાડતી એનું મોત બગાડતી બાપનો સાયો તો વહી ગયો પણ એ મારા દાદા નોખલાની મારી કારી નાગણી મારી ગૌશાળા વાળી મેલડી જોઈ ગયો એ મમતાનો સાયો વિખાવા દેતી તારા વિષ્ણુડાને એનો તારો કરતી નો તારો કરતી કદાચ 10 દિવસની ભૂખ દઈશ ને તો ભૂખા હુઈ રહીશ પણ એ મારી પૂરા કરી કરણ વડે વિશ્વાસી છે નથી માયાનું બળ નથી હગાનું બળ નથી ભાઈનું બળ બાપ મન વિશ્વાસ ને વેલાવા દેતી મન રાખને મનુષ્ય તારતી આવા દુઃખ શું કામ દેખાડે તું કહીશ ને
તો વિષ્ણુનો તારા રાજમાં રહેશે નહીં તો રાજની માલી પર વાળા વાર મેકીને અને વનની માલી પર રોજડો કરીને હાથની ફેંકવી પણ એ મારી ગૌશાળા વાળી મેલડી જોઈ દેવો એ તારો નેજો નબવા દેતી તારા ખોળામાં લીધા હોય તો ઈ ખોળા મારે આઠતીની મારી મેલડી મેલડી વિષ્ણુભાઈનો મને ફોન આવે ને પોતાના ઘરના અમારા રૂપાબેન ખરેખર મારી ના ભાઈ પહોળા નો આવડા છે પણ એ મારી રોટલાની કારી નાખણી જોઈ તને ઓળખાય લે તને બધાય લે તને ઓળખવા વાળા ઈ જાણવા નોરિયા મારી મેલડી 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 રાજકોટના દવાખાને વૃક્ષનો આહુડા પાડતો તો તેથી આપે તો તું ગઈ હતી તારી નાગરી બની કે બટા તારા ડોક્ટરે ના પાડી દીધી તારા વૈદ્ય ના પાડી દીધી છે પણ કદાચ તૂટી ગઈ હોય અને એક બીજો તૂટેલી જો હાથી નો દઉં ને એ તો ગૌશાળાની માળી પર મને મેલડીને કારો સાજો લગાડી દેજે ઓ અબા બોલો ભિખારી દૂર તાલ મારો ઢાલ પગાલો તણી મારી ગૌશાળા વારી મેલડી મેલડી મારું વિષ્ણુડાનું મનનું માંડડિયું મારી ગૌશાળા વારી મેલડી બડી જોઈએ હો આવડા પંકજીઓ દુનિયાની માલિકાર જેથી જગતમાં કોઈ નતું ને ખરેખર જેથી આયા માનવાની તારીખ લેવા આવ્યો ને અને તેથી અમારે વિષ્ણુભાઈ અને અમારે પંકજભાઈ રમેશભાઈ ખરેખર વાત કરતા કરતા આંખમાંથી આહુડા પડવો મહેનત ભાઈ માતા કોને કહેવાય દેવીનો મારક શું કહેવાય મને કાંઈ ખબર પડતી નથી પણ અધૂરું હોય ને તો પૂરું તો મારી મેલડી કરે મારી મેલડી તો એટલું કે બટાઈ નો આવડ્યા છો મને નો આવડા મને મેલડી ને મનવાલા લાગે મને નો આવડા મને મેલડી ને વાલા લાગે લાગે ભાઈ અત્યારે આવડિયા પરસોનો પોટરી એની માલિકા 52 થી 100 વીઘાની જેને ખેતર છે ખેતરની માલિકા મારી ગૌશાળા વાળી મારી નોકલાની મેલડી ગ્રક્ષકો કરી બેઠી છે પણ એક દી સમય હતો જીવતા મારો બાપ નોકલો હતો ને જાગતા મહાણિયાની માલી પર જેને સુડેલું રાહડા લેતી હોય જેથી કારખાનું હતું કારખાનું બંધ કરી દે અને ઘરે વહી જાય ને પાછા આવે તો કારખાનું ઓટોમેટિક ચાલુ હોય દી જાય તો રાત નો જાય રાત જાય તો દી નો જાય નાના નાના પહોળા કેવો સમય મારો બાપ ડોખલો ઉશિયારો વિનો મારા પહોળાની ચકલાની ચાળ એ મારી મેલડી મારા પહોળા છે ને તો ડોહાયડા છે ખરેખર ભાઈ મારે નોકા બાપાના જેથી
નાના નાના પહોળા ટકનું હોય તો ટકનું ન હોય. તેથી સુડેલી રહાડા લેતી હતી ને તેથી મારા બાપ નોકલા પાય આવી મારી બેલડી ભૂલી હોય મારા નોકલા લેવા દે. મને તારી લાગણી ને મને ટપોરો મને બનાયલી મને તારી લાગણી ને મને સસેલાયલી બધા સુડેલું રાડા લીએ કૂતરા ઘરો વળી જાય પણ મારી નોકલાની બેલડીનું નામ લે કદાચ કાય ત્રિશુલ ખોટ અને કદાચ તારા જાગતા મહાણિયા બનજો હુડા ન કરું ને તો મને ગૌશાળા મારીને ખોટ લાગી જાય. એકલની દેવી છે અમારે આ રાજેશભાઈ મારી ગૌશાળા વાળી મેળવી માથે ખૂબ વિશ્વાસ છે. અત્યારે હાલમાં અત્યારે ગીતાની માલિક પરથી 8-9 હજાર રૂપિયા પોતાના પડી ગયા હતા પણ એને પૈસા ખોવાના ને એનું દુઃખ નતું. એને દુઃખ તો એ હતું કે મારી મેળવીનો માંડવો છે ને તારો ડાઘ પડી જાય છે. એ મળી જોઈ ગયો અમારી જાય તો ભલે જાય પણ મારી બેહલડી તારી જવા દીધી. અમારી માળાની વાતો થાય તો થવા દેજે. મારું રાજુડાનું ઉપરાણું મારો દેવ દેવો બોલાવી અમારી બેલડી મારી ગૌશાળા વાળી બેલડી જે મારા રાજુડા દુનિયાના પક્ષ માલ પર આવેલો છે અને કોકની તારા હજારો દુશ્મન ઘરો વળી જાય કદાચ બાર ફડાકા વાળી લઈને સામે ઊભા રહી જાય અને તેની ઓળખો કરજે કે ક્યાં ગઈ મારા બાપ નોકલાની ભજેલી મારી ગૌશાળા વાળી મેલડી ક્યાં ગઈ. અને આટલું કે અને બાર ફડાકા વાળી કદાચ ફૂટે નો ફૂટે જો સિસોડો બાજરો બની અને મારા રાજુડાને લઈને હાલી નો નીકળું તો મને ગૌશાળા વાળી મેલડીને ખોજ થઈ જાય. હો મારું રાજુડાનું એક પહોળું એને લૂંટાવા દેતી મારી મેલડી તું મારા રાજુડા ઓછી રાહુડા પડે પણ બટાઈ તારું પહોળું નહીં મારી મેલડીનું છે. અને કદાચ પહોળાના કદાચ રૂવાણે ડાક પડવા દઉં અને કદાચ જગતની માલિકા જેથી દુઃખ હોય ને અને તેથી મધરી રાતે જો હોવરાની ડોહલી બની અને મારા પહોળા માથે જો હાથ મેકવા ન આવું અને રોકાની જો સાદા ન રાખું તો મને રોકલાની કારી નાગરી મને ગૌશાળા વાળી કોઈ કહીએ હો આપણે બાપનો સાયો વયો ગયો જગતમાં કોઈ નો રહ્યું બની. જનેતા હવે ક્યાં જાય કેની પાસે જઈને આહુણા પાડ. જગતમાં કહે છે ને ભાઈ માં તો માં છે બીજા વગડાના વાસ છે
આ દુનિયામાં માથી પાત્ર કોઈ મોટું નથી, પણ જગતમાં હકીકતમાં પુનાભાઈજી તમને તંત્ર નો આવડે તો કાંઈ નહીં, મંત્ર નો આવડે તો કાંઈ નહીં. કાકા તમને તંત્ર નો આવડે તો કાંઈ નહીં, તમને મંત્ર નો આવડે તો કાંઈ નહીં. પણ આ મોઢાની માલી પાસે હાચા હૃદયથી એક માં બોલતા આવડી જાય ને ભલા માં, તમારું ગમે તેવડું દુઃખ હોય, વિચાર તો કરો તમે ખાલી 3-4 વર્ષનું બાળક હોય, માં ફરિયાની માલિકા ગમે તેવું કામ કરતી હોય, પણ બાળક ઠેબુ આવે ને પડી જાય, એના મુખમાંથી કદાચ એટલું નીકળી જાય ને માં જનતા પોતાની ગમે તેવું કામ હોય ને મૂકીને દળદળતી દોટ મૂકીને જો આવી જતી હોય તો ભલા માણસ આ તો અખિલ બ્રહ્માંડની શોકમાં આને દયા ન આવે. પણ માણા પાસે ખોટની વાત કરાય, ધર્મ પાસે ન કરાય. ધર્મ પાસે તો આસની ગાવી પડા, ધર્મ પાસે આશા હૃદયની કરવી પડા મરમિયા. અરે એ આટલા બેઠા ને આમાં બધા સુખિયા નહીં હોય, આમાં બધા કોક દુખિયા છે. કોકને માનો સાયો વહી ગયો હોય છે, કોકને બાપનો સાયો વહી ગયો છે, કોકના કંધો રાયલા ગઈ છે. પણ જેના ખાવ આપતા હોય ને ભલા માણા એના કાળજા ખેદાતા હોય, કા વાગે એના કાળજા ખેતાતા હોય, બોલા અંતરના ઊંડાણની તો કોક વેદું મળે તો વસાય, બાકી ચિત્તની વાતો ચોરે નો થાય. સંસરા પેલા જેસલ કોણે રુદિયો રૂવે માયલો ભીતર સડે, મારા આહુણા કેનાથી મારે દેખાડે. આભું આણી નો રે ધરતીમાં કોઈ ધણી નો રહ્યું, માથે બાપનો સાયો ગયો નહીં. ભાઈમાં જાય ભાઈ કોઈ નો સાંભળે, હગામાં જાય તો હગા નો સાંભળે. પણ પોતાની જનતા હતી ને અલ્હા માણા દવાખાના લીએ બોલી પાદર રાજકોટની બજારમાં આહુડા પડે મરી દેવી, રૂઠી ગઈ મરી દેવી. મારો માનો બાપનો બહેનો સાયો વિખાઈ ગયો, મારા પહોળાના પાઇપમાં લઈને વેગરા કરવા બેઠી હતી. તારી પાસે માયા નથી જોતી, ધન નથી જોતી, રેવા દે ગોડી વિજય છે માથે. એક દિના સમય આવડા પંકજિયાના મનના ઓરતા હતા. મારી ફરાવાળી મેરડી તો સાંભળી, પણ જીવન સંગાથણ મારી ગૌશાળા વાળી મેરડી બની. શું મારા બંગલાઓ આહુડા શું પાડસ બટા, મારી ફરાવાળી મેરડી ને મારી ગૌશાળા વાળી મેરડી ના દોર ઉપર હાઈલો આય અને બટા જગત દાંત કાઢે છે. પણ એક દિના સમય જો રાતમાંથી રાજા કરું અને બટા એ જગતની માલિકા કદાચ જો હાસો હીરો કરી નો દેખાડું ને, એ તેની મને ફરાવાળી મને ગૌશાળા વાળી મેરડી ને ખોઈ લાગ્યો. તારી પાસે રૂપિયા માયા ધન નથી માંગતા, પણ આ પંકજીઓ અને આ સાગરિયાની એ રામ લક્ષ્મણની જોડી બનાવી છે. આ જગત જોવે છે ત્યાં રામ લક્ષ્મણની જોડી બનાવી છે, પણ બેટા આ રામ લક્ષ્મણની જોડી બનાવીને જો કદાચ તૂટવા દઉં ને, તેથી મને ફરાવાળી મને મેરડી ને મને ગૌશાળા વાળી ને ખોટ લાગ્યો.
મનમાં ઓરતા તો હું ફરાવારી મેલડી ગૌશાળા વાળી મેલડી પૂરા કરું કારણ એ મનમાં ઓરતો છે ને મારા પંકલા કદાચ મનનો ઓરતો હતો ને લે મારો સમય આવ્યો મારી વેળા આવી બટા જગત કહેતું હતું ને પાપી ખોર્યું નથી હો પ્રભાતનો ફોર થયો છે અને મારી ફરાવારી મેલડી ઉપર ભરોસો રાખ અને બટા જો તારા મુખે કદાચ જો ફરાવારી મેલડી આવ અને કદાચ એ જગતની માલિકા કદાચ બટા મારી ઉપર ભરોસો રાખ અને જો તારા મુખેથી કદાચ જો ફરાવારી મેલડી ખમા નો કેવા આવું ને એ તું મને ફરાવારી મને મેલડી નો ખોટ લાગી જાય ઓ મને ફરાવારી મેલડીને શું યાદ કરસ બેટા આવા સમયે એ મારો નવરંગો માંડવો નાખ્યો છે ને અને કદાચ એ મારા પંકલાના કદાચ ખોરિયા હું ફરાવારી મેલડી આવ અને કદાચ જો મારી નાઈકના અને મારી વસ્તીના જો મનોવર મોતના અને પૂરા ન કરું ને એ તેથી મને ફરાવારી મને પંકલા મને મેલડીનો ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ હવે જોઈજો તારી સિવાય કોઈ નથી યા સસુરિયાલી વસતીલું તારી સિવાય મારી ફરાવારી મેલડી સિવાય કોઈ નહીં હમણે એ ઓરતો લઈને ઊભી રહી ગઈ ને પણ મૂકી દે મારા પંકલા મનનો ઓરતો છે ને મૂકી દે અને પ્રભાતના પોરે હું મેરડી ફરાવારી આવ અને મારી વસ્તીને જો ખભા કેતા જો પાછી પડી જાવ અને મારા પંકલા જો તારા મુખેથી કદાચ હું મેરડી જો શબ્દ માંડું અને કદાચ જો આ વસ્તીના જો પૂરા કારું નહીં ને એ તું મને ફરાવારી મને મેરડીને ખોટ કહેજો ઓ મેરડીને ખોટ કહેજો ફરાવારી મારી મેલડી એ કાળંદ્રીના નદીના તેની કાંઠે અહીંયાથી મારી પાવડિયાની ડોહલી બોલી અને આયા કણે અંદર નદીની માલિકા ઠેકડો માર અને કદાચ હું ફરાવારી મેલડી જો આપે આવ અને આપે જો હાથમાં આવ અને બટા હોડીની જગ્યા માતે મને ફરાવારી મેલડીને લઈ જા અને મારા પંકલા રોવે શું બટા એ એકદીના સમય આ જોવે આ દુનિયા દેખે એવી રીતે કાંઈ હતું ને પણ જો રાજા નો કરું અને જો કરોડોની માલિકા નો રમાડું ને એ તેની મને ફરાવારી મને મેલડીને ખોટ લાગે હો રેવા દે મને કબો ત્યાં ભારતી બડી આમ જો સાગરીઓ રોવે છે ઓ પંકલો રોવે છે ત્યારે અમારી ગરીબની ઝૂંપડી અમારી ફરાવારી મેલડી મારા પંકલાના મુખ્ય અમારી ફરાવારી મેલડી આવશે અમને ખબર થઈ છે પણ વિશ્વાસ રાખો અને બટા એ વિશ્વાસ તૂટવા દઉં અને કદાચ આ પ્રભાતનો પોર થાય છે ને
અને કદાચ એ મારા પંકલાના મુખે હું ફરાવારી મેલડી આવ અને આવડિયા જગ્યા માથે મારી નાઈતે કદાચ જો હાસા મોતીથી નો બતાવું ને એ કદી મને ફરાવારી મને મેલડીને ખોય નાખી જાય ઓ હાલ મને હાલ એટલે પણ આવા તો દિયો મુનાભાઈ મારા મધરી રાત લાયા મારા મધરી રાત ના ટકોર મારી મેલડી મેલડી રહેવા દે રે આ માંડવામાં સાકફ લઈને ઊભી રે મારી ફરાવારી મેલડી તારી બોલી છે તું ઓળખ જેથી આવડિયા જગ્યા માથે તારીખ લેવા બેઠા તો તેથી મનમાં ઓળતો હતો કે પંકલાના મુખે મારી ફરાવારી મેલડી આવે તો માનું પણ બેટા આવડિયા સતુરિયાની વસ્તી છે અને કદાચ જો મારા પંકલાના મુખે હું ફરાવારી મેલડી આવ અને પ્રભાતનો પોર ઉગે અને જો રાજા કરણની વેરા થાય અને કદાચ જો મારી વસ્તીને પંકલા જો હમી નો મળું ને એ તેથી મને ફરાવારી મને મેલડીને કાના વાવટા લાગે હો મુઠી જાર કણકો વાપરો આ પકલાય સાગરિયા પોતાના મસલાનું વિચાર્યું નહીં બંધી એમણે પોતાના પહોળાનું વિચાર્યું નથી હો તારી પાસે મુઠી જાર કણકો વાપરો છે મારી ફરાવારી મેલડી પણ મારા પકલા હોશિયાર આહુણા શું પાડે બટા સાંભળે હા મળે વસ્તીના મનના વરતા મારી નાયતના મનના વરતા મારી ફરાવાની મારી મેલડી મેલડી અહીંયા રજા લઈ લ્યો પણ હા રજા લઈ લ્યો સાચું અહીંયા વધાવો લઈ લ્યો મેરડીનો